આજના વિડીયોમાં જો તમે મોબાઈલ રાત્રે અથવા દિવસે તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકો છો તો આ વિડીયો તમારે કમ્પ્લીટ જોઈ લેવાનું છે। આજ હું તમને એક સેટિંગ દેખાડવાનું છું। જો તમે આ સેટિંગ નહીં કરો તો તમારા મોબાઈલની બેટરી ખરાબ પણ થઈ શકે છે અને બેટરી ફૂલાઈ પણ શકે છે। તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેવાનું છે। આ વિડીયોમાં તમને એક મેઇન સેટિંગ તમને દેખાડવાનું છે। જો તમે મોબાઈલ 100% તમારા મોબાઈલમાં ચાર્જિંગ થઈ જતું હોય, રાત્રે તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકો છો અથવા દિવસે ચાર્જિંગમાં મૂકો અને 100% ચાર્જિંગ થઈ જાય તો પણ તમારો મોબાઈલ ઓટોમેટિક ચાર્જિંગથી બંધ થઈ જશે। તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો। વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરી દેજો। તો ચાલો હવે આપણે ફટાફટ મોબાઈલનું સેટિંગ ઓન કરી લઈએ। બધાના મોબાઈલનું સેટિંગ અલગ અલગ હોય છે, તો વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો એટલે તમારા મોબાઈલનું જે સેટિંગ છે એ તમને ખબર પડી જાય છે। તો ફટાફટ સેટિંગ ઓન કર્યા બાદ ઉપર તમારે સર્ચ મારી લેવાનું છે બેટરી સેટિંગ। બેટરી સેટિંગ તમે સર્ચ પણ મારી શકો છો, નીચે તમને એવો ઓપ્શન પણ જોવા મળી જશે, આ રીતે તમે જોઈ શકો છો। તો અહીંથી તમારે બેટરી સેટિંગને ઓન કરી લેવાનું છે। ફટાફટ જોઈ અહીં લખેલું છે બેટરી, એની પર મેં ક્લિક કર્યા બાદ આ રીતનું આખું બેટરીનું સેટિંગ ઓન થઈ જશે। આની અંદર નીચે તમને બે ઓપ્શન જોવા મળતા છે। એ બે ઓપ્શન એ છે, તમારો મોબાઈલ જો તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકો છો તો અવાજ નહીં આવતો હોય, આ સેટિંગને તમે ઓન કરી લો એટલે તમારા મોબાઈલમાં અવાજ આવવાનું ચાલુ થઈ જશે। એની નીચેનું જે ઓપ્શન છે એ છે તમારા મોબાઈલની ટકાવારી। તમારા મોબાઈલમાં જો ટકાવારી ન આવતી હોય તો તમારે ટકાવારી લાવવા માટે આને તમારે ઓન કરી લેવાનું છે। ઓન કરી લો એટલે તમારા મોબાઈલમાં ટકાવારી ચાલુ થઈ જશે। હવેના જે સેટિંગ છે એ છે બેટરી યુઝર। જો તમારા મોબાઈલમાં એપ્લિકેશન હોય એ એપ્લિકેશન કેટલા એપ્લિકેશન કેટલું ચાર્જિંગ તમારું લે છે એ પણ તમે અહીંથી ચેક કરી શકો છો। તો આ બેટરીનું આખું સેટિંગ હું તમને સમજાવવાનું છું। તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને પણ ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનમાં ક્લિક કરી દેજો, જેથી મારો આ રીતનો નવો વિડીયો આવશે પહેલાં તમને મળે। આ સેટિંગ એ છે, તમારા મોબાઈલમાં જો બેટરી લો થઈ જાય છે, બેટરી લો થઈ જાય અને કેટલા ટકાવારી પછી તમારી બેટરી લો થાય એ તમે અહીં સેટિંગ કરી શકો છો। તો આને ફટાફટ તમારે અહીંથી સેટિંગ કરી લેવાનું છે। મેઇન સેટિંગ છે, વિડીયો કમ્પ્લીટ જોઈ લો। હું તમને જે મેઇન સેટિંગ સમજાવવાનું છું એ હવે તમને હું સેટિંગ સમજાવવાનું છું। એ સેટિંગ તમને ઉપર જ જોવા મળશે, હું ફટાફટ એ સેટિંગ સમજાવું। તો અહીંયા તમને સ્માર્ટ પાવર સેવિંગ તમને જોવા મળતું છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। એની પર ક્લિક કર્યા બાદ નીચે તમને બીજો ઓપ્શન જોવા મળશે બેટરી સેવિંગનું। આ મેઇન સેટિંગ હું તમને સમજાવું છું। તો અહીંયા તમારે જોવાનું છે બેટરી સેવિંગ, એને તમારે ઓન કરી લેવાનું। એને ઓન કરી લેવું એટલે નીચે તમને એક ઓપ્શન જોવા મળતો છે ફૂલ ચાર્જિંગનો। આને તમે જો ઓન કરી લેવો તો તમારે એક એ ફાયદો થવાનો છે, તમારો મોબાઈલ ગરમ નહીં થાય, બેટરી ફૂલાય નહીં, તમે મોબાઈલ ચાર્જિંગમાં મૂકતો 100% ચાર્જિંગ થઈ જશે એટલે તમારો મોબાઈલ ઓટોમેટિક ચાર્જિંગમાંથી બંધ થઈ જશે। ત્યાં તમે ચાર્જિંગ તો ચાલુ હશે પણ ઓટોમેટિક બંધ થઈ જશે। આ સેટિંગ ઓન કરવાનો એક જ આ ફાયદો છે। અને જો તમે આને ઓફ રાખશો તો તમારો મોબાઈલ બેટરી ફૂલાઈ પણ શકે છે। રાત્રે અથવા દિવસે તમે ચાર્જિંગમાં મૂકશો તો 100% ચાર્જિંગ થઈ જશે તો પણ તમારી બેટરી ચાલુ રહેશે। તો આ તમે સેટિંગ ઓન કરી લો એટલે ઓટોમેટિક ચાર્જિંગ થતું બંધ થઈ જશે। આ સેટિંગ તમને થોડુંક પણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનમાં ક્લિક કરી દેજો, જેથી મારો નવો વિડીયો સૌ પહેલાં તમને મળે। વિડીયો જોવા માટે થેન્ક યુ।